કાંકરિયા તળાવમાં કિડ સિટી અને રોમાંચક રાઇડ્સ ઉપરાંત વોટર બબલ રાઇડ ઝોર્બ બોલ, ડેઝર્ટ સફારી કાર, મૂન વોકર, આર્ટિફિશિયલ રોક ક્લાઇમ્બિંગ, બટરફ્લાય પાર્ક, સેગવે સફારી, આર્ચડી એડવેન્ચર, એક્વા કાર્ટિંગ, ટ્રી વોક એન્ડ ઓબ્સ્ટેકલ કોર્સિસ, બટરફ્લાય પાર્ક અને મિરર મેઝ, બુલ રાઇડ, મલ્ટીકલર લેઝર શો વિથ મ્યુઝિકલ ફાઉન્ટેન, વન ટ્રી હિલ ગાર્ડન જેવા આકર્ષણો શહેરીજનો માટે આનંદ પ્રમોદના સાધનો બન્યા છે. તો આવનારા સમયમાં નોક્ટ્યુરનલ હાઉસ પણ બનાવવામાં આવનાર છે. એટલું જ નહીં, અહીં યોજાતો કાંકરિયા કાર્નિવલ તો લોકો માટે બની રહે છે ખૂબ જ યાદગાર. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ 2008 થી વાર્ષિક મહોત્સવ તરીકે દર વર્ષે 25 થી 31 ડિસેમ્બર દરમિયાન કાંકરિયા કાર્નિવલની ઉજવણી કરવામાં આવે છે. કાંકરિયા લેક ડેવલપમેન્ટનો જે પ્રોજેક્ટ શરૂ થયો ત્યારથી અત્યાર સુધીમાં 3,30,00,000 કરતાં વધુ પ્રવાસીઓ અને સહેલાણીઓએ કાંકરિયા તળાવની મુલાકાત લઈ એમાં જે કંઈ વિવિધ પ્રવૃત્તિઓ છે અથવા એન્ટરટેનમેન્ટના જે કંઈ વિવિધ પ્રવૃત્તિઓ છે એનો લોકોએ લાભ લીધો છે. અને હવે આગામી એક વર્ષમાં સહેલાણીઓને મળશે ₹14 કરોડના ખર્ચે તૈયાર થનારું નોક્ટર્નલ એનિમલ હાઉસનું નવું નજરાણું, જેમાં નિશાચર પ્રાણીઓને રાત્રિ જેવું જ વાતાવરણ મળશે. પરિણામે દિવસ દરમિયાન નિશાચર પ્રાણીઓને પ્રતિકૂળ વાતાવરણ મળશે અને જેનો લાભ સહેલાણીઓ દિવસે માણી શકશે. અને આ ઉપરાંત આગામી દિવસોમાં સહેલાણીઓને મળશે અનોખી લાઇટિંગમાં ફરવાનો આનંદ. 188 લાઇટ લગાવી છે આપણે એની પેરિફરી ઉપર. હવે એને બી તબક્કાવાર અમે એને LED એટલે RGB અને W એટલે એમાં રેડ, ગ્રીન અને બ્લુ કલર્સ અને વ્હાઇટ કલર્સ, એને DMX કંટ્રોલ, કોમ્પ્યુટરથી જે કંટ્રોલ થાય એ પ્રકારની લાઇટ્સ માટેના ટેન્ડર્સ તૈયાર કરેલા છે. અને એનાથી આપણને 50%થી ઉપર જેટલો ફાયદો થશે એ લગાવ્યા પછી. કાંકરિયા લેક ફ્રન્ટ સમગ્ર દેશમાં ઉભરી રહેલા રિક્રિએશન અને એજ્યુટેનમેન્ટ સેન્ટર બન્યું છે, જેની આંતરરાષ્ટ્રીય કક્ષાએ પણ નોંધ લેવામાં આવી છે. દર વર્ષે રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય કક્ષાના ડેલિગેશન્સ કાંકરિયા લેક ફ્રન્ટની મુલાકાત લે છે. તો દિવાળી જેવા તહેવારોમાં સહેલાણીઓની સંખ્યા 2-2.5 લાખ જેટલી રહેતી હોય છે. આમ અમદાવાદના કાંકરિયામાં વિકાસના કામોની ગતિ પ્રવાસીઓને ખૂબ જ ગમી છે અને આવનારા સમયમાં વધુ ને વધુ સુવિધાસભર કામો કરવાની નેમ અહીં તંત્ર દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.